નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ટ્રેક ગુજરાતીમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે તાવ તે વાવાઝોડાથી થયેલા નુકસાન સામે જે કેન્દ્ર સરકાર દ્વારા રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ છે તેના વિશે વાત કરીશું. તે પહેલાં જો આપણી આ ચેનલ પર નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ચાલુ કરી દેવા વિનંતી, જેથી કરી આપણી ચેનલ પર જ્યારે પણ નવી માહિતી મૂકવામાં આવે ત્યારે તે માહિતીના વિડીયોનું નોટિફિકેશન તમારા મોબાઈલ પર મળી જાય. તો ચાલો શરૂ કરીએ આજનો આપણો આ ટોપિક. તો મિત્રો, વાવાઝોડાથી થયેલા નુકસાન સામે રાહત પેકેજ, મોદી સરકારની 1000 કરોડની સહાય માટેનું જે પેકેજ છે તે ગુજરાત સરકારને આપવામાં આવેલ છે અને નુકસાનનો સર્વે કરી અને આ સહાય ચૂકવાશે. તો તે સહાય છે તે ખેડૂતોના પાક, પશુ મૃત્યુ, માછીમારો, મકાન કે ઝૂંપડા પડી જવા, તે અંગે કોને કોને કેવી રીતે સહાય મળશે તે અંગેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી અને જે મોદી સરકારનું 1000 કરોડનું સહાય પેકેજ છે તે અન્વયની માહિતી મળી જાય. તો ચાલો હવે આપણે વિગતો જોતા જઈએ. તો મિત્રો, મોદી સરકારની 1000 કરોડની સહાય, રાજ્યમાં તાવ તે વાવાઝોડાએ વિનાશ વેર્યો છે ત્યારે પીએમ મોદીએ 1 દિવસીય હવાઈ નિરીક્ષણ માટે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. તેમણે ભાવનગરથી હેલિકોપ્ટરમાં બેસી અને વાવાઝોડા બાદની સ્થિતિનું નિરીક્ષણ કર્યું. 1 કલાક અને 50 મિનિટ હવાઈ નિરીક્ષણ કર્યા બાદ અમદાવાદમાં વડાપ્રધાનની મુખ્યમંત્રી વિજય રૂપાણી તેમજ રાજ્યના વરિષ્ઠ સચિવો સાથેની એક સમીક્ષા બેઠક મળી હતી અને આ બેઠકમાં મુખ્યમંત્રીના અગ્રસચિવ શ્રી કે કૈલાસનાથન, મુખ્ય સચિવ અનિલ મુકિમ, આરોગ્ય સચિવ જયંતિ રવિ પણ આ બેઠકમાં જોડાયા હતા. તો મિત્રો, આ બેઠક દરમિયાન પીએમ મોદીએ જે બેઠક બાદ છે તે તાત્કાલિક 1000 કરોડની સહાયની જાહેરાત કરી હતી. તો આ સમીક્ષા બેઠક બાદ પીએમ મોદીએ વાવાઝોડાને કારણે થયેલ કરોડોના નુકસાન સામે ગુજરાતને 1000 કરોડની તત્કાલ સહાય આપવાની જાહેરાત કરી હતી. આ ઉપરાંત મૃતકના પરિવારને છે કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 2 લાખની સહાય આપવામાં આવશે અને તેમજ જે રાજ્ય સરકાર છે તેમના તરફથી પણ રૂપિયા 4 લાખ એમ બંને મળી અને કુલ રૂપિયા 6 લાખની સહાય છે તે મૃતકના પરિવારજનોને આપવામાં આવશે અને ઇજાગ્રસ્તોને છે તે કેન્દ્ર સરકાર તરફથી રૂપિયા 50,000ની મદદ આપવાની પણ જાહેરાત કરવામાં આવેલી હતી અને સાથોસાથ રાજ્ય સરકાર પણ જે ઇજાગ્રસ્ત છે તેઓને રૂપિયા 50,000ની સહાય આપશે તેવી પણ જાહેરાત થયેલી છે. આ ઉપરાંત મિત્રો, આપણે જે પીએમને ગુજરાત પ્રવાસને લઈને વાત કરીએ તો ઉના, જાફરાબાદ અને મહુવાનું પણ છે તે હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વાવાઝોડામાં થયેલ નુકસાનને લઈ અને પીએમએ ગીર સોમનાથના ઉના ખાતે, અમરેલી જિલ્લાના જાફરાબાદ તથા ભાવનગર જિલ્લાના મહુવા અને દીવમાં હવાઈ નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ રાહત અને પુનર્વસન અંગે અમદાવાદમાં મુખ્યમંત્રી અને ઉચ્ચ અધિકારીઓ સાથેની છે તે બેઠક યોજી હતી અને આ બેઠક બાદ ગુજરાતને તત્કાલ રૂપિયા 1000 કરોડની સહાય કરવાની જાહેરાત કરવામાં આવેલી છે. તો માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે ગુજરાતને તત્કાલ રૂપિયા 1000 કરોડના સહાય પેકેજની જાહેરાત કરવામાં આવેલી છે. તે ઉપરાંત મિત્રો, જે પ્રભાવિત રાજ્યોમાં છે તે કેન્દ્રની ટીમ પણ મોકલવામાં આવશે. તો ત્યારબાદ કેન્દ્ર સરકાર છે તે વાવાઝોડાથી પ્રભાવિત થયેલ દરેક રાજ્યોમાં છે તે મંત્રીઓની ટીમ બનાવી અને તેઓને મોકલશે અને આ ટીમ છે તે નુકસાનનો તાગ મેળવી અને જેના આધારે વધુ મદદની જરૂર હશે તો વધુ મદદ કરવામાં આવશે. તે ઉપરાંત મિત્રો, કેન્દ્ર સરકાર તરફથી ખેડૂતો માટે એક બહુ મોટી રાહત આપવામાં આવેલી છે. તો એ રાહતમાં વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા છે તે ખાતર પર મળતી સબસિડીમાં વધારો કરી દેવામાં આવેલ છે. જે ડીએપી ખાતર છે તેમાં 140% જેટલી સબસિડીનો વધારો કરવામાં આવેલ છે. તો ડીએપી ખાતરની એક બોરી પર જે અગાઉ 500 રૂપિયાની સબસિડી મળતી હતી તેના બદલે હવે રૂપિયા 1200ની સબસિડી આપવામાં આવશે અને આ સબસિડી મળવાથી ખેડૂતોને જે 2400 રૂપિયાની ડીએપીની એક બોરી મળતી હતી તેના બદલે રૂપિયા 1200માં હવે છે તે એક બોરી મળશે અને આ માટે છે તે ભારત સરકાર દ્વારા 14,775 કરોડની સબસિડી પાછળ છે તે ખર્ચ કરવામાં આવશે. તો આ પણ એક ખેડૂતો માટે બહુ મહત્ત્વની મોટી રાહતના સમાચાર કહી શકાય છે કે હવેથી છે તે ડીએપીની એક બોરી જે 2400 રૂપિયાને બદલે
1200 રૂપિયા માં મળશે. એટલે કે જે અગાઉ 500 રૂપિયાની સબસિડી મળતી હતી તેના બદલે હવે તે સબસિડી 1200 રૂપિયા કરી દેવામાં આવેલી છે. તો આમ DAP ખાતરમાં છે તે 140% જેટલો સબસિડી વધારી દેવામાં આવેલી છે, જેથી કરી અને ખેડૂતોને છે તે 1200 રૂપિયા પ્રતિ બોરી લેખે આ DAP ખાતર મળશે. તો મિત્રો, આવી જ અવનવી માહિતી તેમજ સરકારની અવનવી યોજના વિષયક માહિતી મેળવવા માંગતા હોય તો આપણી જે વેબસાઇટ છે તે trickgujarati.com ત્યાં પણ મુલાકાત લઈ શકો છો. અને તે ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તેની લિંક પણ અહીંયા તમે જોઈ શકો છો. તો આપણે ટેલિગ્રામ ચેનલ પર પણ છે તે યોજના વિષયક તેમજ સરકારી પરિપત્રોને લગતી વિવિધ માહિતીઓ મૂકતા રહીએ છીએ. તો જો તમને ઉપયોગી લાગે તો ત્યાં ટેલિગ્રામ ચેનલમાં પણ જોઈન થઈ શકો છો. અને આ જે 1000 કરોડનું પેકેજ છે તે અન્વયે જ્યારે પરિપત્ર આવશે ત્યારે કઈ રીતે સહાય ચૂકવવામાં આવશે તે અંગે અલગથી નવો વિડીયો બનાવી અને આપ સૌ ખેડૂત મિત્રોને આ માહિતગાર કરવા માટે પ્રયત્ન કરીશું. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો. અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા લઉં. જય હિન્દ, વંદે માતરમ.